કોરોનાના કહેરના કારણે સમગ્ર વિશ્વ ચિંતાતુર છે, જ્યાં સુરત શહેરમાં અનેક સંસ્થાઓ વિશાળ સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે। અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટ અને વિનોદ અગ્રવાલ તેમજ મનીષભાઈ અગ્રવાલના આગેવાનીમાં પણ છેલ્લા 35 દિવસથી કોરોનામાં સંપૂર્ણપણે લોકડાઉન છે, જ્યાં ગરીબ તેમજ જરૂરિયાતમંદ લોકોને આ સંસ્થાની સરાહનીય સેવા કાર્ય થઈ રહી છે, જ્યાં રોજ 700થી વધુ રાશન કીટ વિતરણ જરૂરિયાત લોકોને કરવામાં આવી રહ્યું છે। છેલ્લા 5 ગુરુવારથી સુરત રેલવે સ્ટેશનમાં 38 વિવિધ કેટરિંગના કર્મચારીઓને સુરત રેલવે સ્ટેશનના સીઆર ગરુડા, સ્ટેશન મેનેજર સીએમ ખટીક તેમજ ગણેશભાઈ જાદવ અને આરપીએફના પીઆઈ ઈશ્વરજી યાદવ અને તેમની ટીમ અને સંસ્થાના ટ્રસ્ટી વિનોદભાઈ અગ્રવાલ, મનીષભાઈ અગ્રવાલ, ભરતભાઈ ખત્રી, પુનિત અગ્રવાલ ખડે પગે ઉભા રહીને સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ ઉપર કેન્ટીન તેમજ 38 યુનિટના વિવિધ કેટેગરીના કર્મચારીઓને 400 જેટલી રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને મનીષભાઈ અગ્રવાલ દ્વારા આરપીએફના પીઆઈ તેમજ આરપીએફ સ્ટાફના જવાનોને સેનેટાઈઝરની બોટલ આપવામાં આવી હતી। સીઆર ગરુડા, સ્ટેશન ડાયરેક્ટર, સુરત રેલવે સ્ટેશન। આજ હમ લોગ લોકડાઉન 2 કે અંતર્ગત જો અભી 3 મહિને તક જો લોકડાઉન ચલ રહા હૈ ઉસી કે અંતર્ગત હમારે સ્ટેશન પે કાર્ય કરને વાલે જીતને ભી કેટરિંગ સ્ટોલ હૈ ઉસમે જો વેન્ડર્સ કામ કરતે હૈ જો ડેલી બેસ પે વહાં કામ કરતે હૈ આજ ઉનકે લિયે હમારે મનીષ જી કી ઓર એક ટીમ આઈ હૈ પૂરી। ઇન લોગોને કમ સે કમ 180 સે લગભગ 200 લોગો કે લિયે યે રાશન કીટ તૈયાર કરકે લાયે હૈ। राशन किट में कम से कम एक हफ्ता भर का उनका राशन है जो हम लोग उनको दे रहे हैं। ये वो सब जरूरतमंद लोग हैं जो स्टेशन में कार्य करते थे और जिनकी पूरा परिवार की आजीविका पूरी स्टेशन पे हिस्से चलती थी। ये स्टेशन के सब आजू बाजू रहने वाले और इस सूरत स्टेशन सूरत सिटी में रहने वाले लोग हैं जो स्टेशन पर 24 घंटे पब्लिक की सेवा में तत्पर रहते थे। आज विकट समय है और इन लोगों की आजीविका बड़ी खतरे में है क्योंकि स्टेशन पूर्णतः बंद है। तो आज उस विकट स्थिति में सूरत जैसे हमेशा इस तरह के दान पुण्य करने में आगे रहता है तो आज हमारे मनीष जी की एक टीम आई है जो उन लोगों के लिए एक राशन की व्यवस्था कर रही है। इसमें हमारे स्टेशन के हमारे इंस्पेक्टर हैं चाहे उन लोगों ने मिलकर एक टीम से लोगों से कॉन्टेक्ट किया, इन लोगों ने एक प्रकार का आयोजन रखा है।